The next one is anticipatory grief. Anticipatory grief may be seen in individual and family who are expecting a major loss in their nearer future. Okay, anticipatory grief છે એ કેમાં જોવા મળે છે? મે બી સીન ઇન ઇન્ડિવિજ્યુઅલ એન્ડ ફેમિલી. કેવા ઇન્ડિવિજ્યુઅલ અને ફેમિલીની અંદર કે જેનામાં કે જે હુ આર એક્સપેક્ટિંગ એ મેજર લોસ, કે જે નિયર ફ્યુચર્સની અંદર એના ભવિષ્યમાં એને ખબર હોય કે એનો લોસ છે તે થવાનો છે, મેજર લોસ ઇન ધેર નિયરર ફ્યુચર. And the conventional grief is primarily associated with the grief that is conventional grief છે તે grief સાથે જ associated છે with the primary grief that is experienced following a loss. જે લોસ થવાથી ખબર પડે છે, બરાબર, જે ફોલોઈંગ લોસ અથવા તો કોઈ પણ કરન્ટલી લોસ થવાથી જે ગ્રીફ જોવા મળે છે તે કન્વેન્શનલ ગ્રીફ છે એ કીધું છે. પ્રાઇમરીલી એસોસિએટેડ વિથ ધ ગ્રીફ that is experienced following a loss. This process of bereavement or adapting a loss may take days. બરાબર, bereavement or adapting to loss may take days, week or years. Depending on this sense, બરાબર, આ પ્રકારનો જે લોસ છે, the process of bereavement, બરાબર, શોક છે, બરાબર, bereavement એટલે શું થાય તો કે શોક, or adapting to loss may take days, બરાબર, કે જે લોસને એડેપ્ટ કરવો, એની સામે અનુકૂળ થવું, બરાબર, એનો જે શોક છે, એનો જે આઘાત છે જે પીપલને લાગે છે ફેમિલીઝની અંદર, બરાબર, એના માટે અમુક દિવસો, વીક્સ કે વર્ષો પણ લાગે છે. ડિપેન્ડિંગ ઓન ધ સેન્સ ઓફ લોસ, બરાબર, કે એનામાં એ કયા પ્રકારની સેન્સિટિવિટી છે, એનામાં કયા પ્રકારની લોસ છે તે કયા પ્રકારનો છે એના ઉપર ડિપેન્ડ કરે છે. ડિપેન્ડિંગ ધ સેન્સ ઓફ લોસ ફોર ધ પર્સન ઇન્વોલ્વ, બરાબર, અને એનું પર્સનનું ઇન્વોલ્વડ એમાં કેવું હતું, બરાબર, એ પર્સનનું એ લોસ સાથે અટેચમેન્ટ શું હતું એના ઉપર ડિપેન્ડ છે. each person responds to loss in unique way. Okay, there is a each person is respond in a unique way. They respond to the loss. This response is based on the person level of development, બરાબર, જે પર્સનના ડેવલપમેન્ટ ઉપર ડિપેન્ડ છે, બેઝડ છે. લેવલ ઓફ ડેવલપમેન્ટ, પાસ્ટ એક્સપિરિયન્સ એન્ડ કરંટ કોપિંગ સ્ટ્રેટેજી, બરાબર, એનો પાસ્ટ એક્સપિરિયન્સ, ઓકે, પાસ્ટમાં પણ જો એ પ્રકારની એને એ પ્રોબ્લેમ છે તે જોવા મળેલો હોય, બરાબર, પાસ્ટમાં પણ એને એવો એક્સપિરિયન્સ કરેલો હોય તો એનામાં એ ડેવલપમેન્ટલ લેવલ છે તે સારું હોઈ શકે છે. ઓકે, એની સામે એ કોપઅપ છે તે જલ્દીથી કરી શકશે પાસ્ટ એક્સપિરિયન્સ અથવા તો એનામાં કરંટ કોપિંગ સ્ટ્રેટેજીસ, એ બધું લેવલ ઓફ ડેવલપમેન્ટ પર્સનની અંદર કેવું છે એના ઉપર ડિપેન્ડ છે. બેઝડ ઓન ધેર પર્સન લેવલ ઓફ ડેવલપમેન્ટ, પાસ્ટ એક્સપિરિયન્સ એન્ડ કરંટ કોપિંગ સ્ટ્રેટેજીસ એના ઉપર. Grief also manifested myriad physiological and psychological response. Table number 13.1. ઓકે, આ બધા અલગ અલગ મેરિયાડ એકથી વધારે પ્રકારના બધા રિસ્પોન્સીસ કીધા છે, ફિઝિયોલોજીકલ અથવા તો સાયકોલોજીકલ રિસ્પોન્સ કીધા છે, જે ટેબલ્સની અંદર કીધા છે એ જોઈ લેજો. ફિઝિયોલોજીકલ રિસ્પોન્સ ટુ ગ્રીફ, સાયકોલોજીકલ રિસ્પોન્સ ટુ ગ્રીફ, ઓકે, એમાં ક્રાઇંગ છે, સિંગિંગ, રેસ્પિરેશન છે, શોર્ટનેસ ઓફ બ્રીથ, પલ્પિટેશન, એ બધા ફિઝિયોલોજીકલ અને સાયકોલોજીકલ બધા. એન્ઝાઇટી છે, ઇન્ટેન્સ લોનલીનેસ, સેડનેસ, ડિફિકલ્ટી, ડિસઓરિએન્ટેશન, એંગર, એ બધા સાયકોલોજીકલ રિસ્પોન્સ છે, આપણને ખબર છે, ઇઝી છે બધા. ઓકે, તો એ બધા સિમ્ટમ્સ કીધા છે, મેનિફેસ્ટ કરેલા છે ગ્રીફને સાયકોલોજીકલી અને ફિઝિયોલોજીકલી. એન્ડ ધ નેક્સ્ટ વન ઇઝ એ થિયરી ઓફ ગ્રીફ. કબલર-રોઝ એને જે થિયરી આપેલી છે 1969ની અંદર, having done extensive research with a terminally ill patient, identify 5 stages of feeling and behavior that individual experienced in response to a real, perceived or anticipated loss. ઓકે, કબલર અને રોઝ દ્વારા 1969ની અંદર એક રિસર્ચ જે ટર્મિનલ ઇલ પેશન્ટ ઉપર રિસર્ચ કરીને આઈડેન્ટિફાઈ કરેલું કે એના 5 સ્ટેજીસ છે ફિલિંગ્સ એન્ડ બિહેવિયર ધેટ ઇન્ડિવિજ્યુઅલ એક્સપિરિયન્સ, કે જે દરેક વ્યક્તિઓ છે તે એનો એક્સપિરિયન્સ કરે છે, તેના 5 સ્ટેજની અંદર એના ફિલિંગ્સ અને બિહેવિયરને આઈડેન્ટિફાઈ કરેલું છે, બરાબર. 5 સ્ટેજની અંદર ડેનિયલ, એંગર, બાર્ગેનિંગ, ડિપ્રેશન, એક્સેપ્ટન્સ, ડાબડા. ઓકે, ઘણી જગ્યાએ ડાબડા તો આવી ગયું છે, તમને ખબર છે. ઓકે, એના વિશે એની અંદર કીધેલું છે.
that the individual experience in response to a real perceived or anticipated loss ની અંદર આનો જે પર્સન છે તે એક્સપિરિયન્સ કરે છે. તો ફર્સ્ટ સ્ટેજ છે ડેનિયલ. ગ્રીફની અંદર આ 4 સ્ટેજ કીધા છે: ડેનિયલ, એંગર, બાર્ગેનિંગ અને ડિપ્રેશન એન્ડ એક્સેપ્ટન્સ. ઓકે, તો ફર્સ્ટ સ્ટેજ છે ડેનિયલ. ધીસ ઇઝ સ્ટેજ ઓફ શોક. આ સ્ટેજ પહેલો સ્ટેજ છે શોકનો. ધીસ ઇઝ અ સ્ટેજ ઓફ શોક એન્ડ ડિસબિલીફ. એની અંદર ડિસબિલીફ હોય છે, બરાબર, એ ખોટું લાગે છે ને, મતલબ કે એ જે હકીકત છે એને સ્વીકારતા નથી, ડિસબિલીફ સર્જાય છે. ધીસ સ્ટેજ ઓફ શોક એન્ડ ડિસબિલીફ. ધ રિસ્પોન્સ મે બી, શું રિસ્પોન્સ પેશન્ટની અંદર જોવા મળે છે, પીપલની અંદર? તો ઓકે, ધ રિસ્પોન્સ મે બી નોટ ઇટ કાન્ટ બી ટ્રુ. ઓકે, નોટ ઇટ એ ના હોઈ શકે, કાન્ટ બી ટ્રુ એ સાચું નથી. Denial is a protective mechanism that allows the individual to cope within the immediate time frame while organizing more effective defense strategies. ઓકે, આ જે સ્ટેજ છે એની અંદર જે પીપલ છે તે પહેલાં તો એ એવું જ રિસ્પોન્સ કરશે કે એ નથી, એમ, એ ના હોઈ શકે. નોટ ઇટ કાન્ટ બી ટ્રુ. ઓકે, એ સાચું નથી, આ ખોટું છે, બરાબર. એ ડેનિયલ એને નકારશે, ના પાડશે કે આ ના થઈ શકે, ના હોઈ શકે, કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ છે જ્યારે ફેસ કરે છે ત્યારે. તેમાં ફર્સ્ટ સ્ટેપ છે ડેનિયલ. તો ડેનિયલ એ બીજું શું કીધું? તો કે ડેનિયલ ઇઝ અ પ્રોટેક્ટિવ મિકેનિઝમ. એ એનો એક પ્રોટેક્ટિવ મિકેનિઝમ પણ છે કે ધેટ એલાઉઝ ધ ઇન્ડિવિજ્યુઅલ ટુ કોપ વિથિન ધ એન ઇમિડિયેટ ટાઈમ ફ્રેમ. બરાબર, કે જે ઇમિડિયેટ ટાઈમ ફ્રેમ છે, ઓકે, જે એક્યુટ રિસ્પોન્સની સામે એક આ પ્રોટેક્ટિવ મિકેનિઝમ છે કે પેશન્ટને જે ટાઈમ આપે છે, ટાઈમ ફ્રેમની અંદર એક એની સામે સારી એવી રીતે ઇફેક્ટિવ ડિફેન્સ સ્ટ્રેટેજીસ બનાવવા માટે થોડોક ટાઈમ પ્રોવાઈડ કરે છે. ઓકે, થોડાક ટાઈમ માટે એ સ્વીકારશે નહીં પેશન્ટ, ઓકે, કે એ સાચું નથી, એ ખોટું છે, બરાબર. એ એક પ્રકારનું પ્રોટેક્ટિવ મિકેનિઝમ છે. ડિફેન્સ મિકેનિઝમની અંદર પણ આપણે ડેનિયલ આપણે જોઈ લીધું છે. ડિફેન્સ મિકેનિઝમની અંદર પણ ડેનિયલનો યુઝ કરે છે. શું કામ યુઝ કરે છે તે પણ આપણને ખબર છે. તો ઇમિડિયેટ ટાઈમ ફ્રેમ વાઇલ ઓર્ગેનાઇઝિંગ મોર ઇફેક્ટિવ ડિફેન્સ સ્ટ્રેટેજીસ, કે જે આ ઇમિડિયેટ ટાઈમની અંદર એનો ડેનિયલનો યુઝ કરે છે. ઓકે, અને કે જેનાથી એ સારી એવી ઇફેક્ટિવ ડિફેન્સ મિકેનિઝમ સ્ટ્રેટેજી છે તેનું ઓર્ગેનાઇઝ કરી શકે. તો ફર્સ્ટ સ્ટેજ ડેનિયલ છે. અને સેકન્ડ સ્ટેજ જે ફિગરમાં તમે ફિગર જોવું હોય તો પાછળ બતાવેલી છે પેજ નંબર 33 ઉપર. ઓકે, 330માં જે ફિગર બતાવેલી છે ABCD, બરાબર. બધા રિએક્શન છે, ફિલિંગ છે, તે તમને ફેસ ઉપર ડ્રોઈંગમાં દેખાય છે ફિગરમાં. જે ફિગર 3.4a પેલી છે ડેનિયલ છે, જે કોઈ ગર્લના ચિત્ર છે. ઓકે, હવે સેકન્ડ સ્ટેજ છે એંગર. વાય મી? એની અંદર શું જોવા મળે છે પેશન્ટની અંદર? વાય મી, હું શું કામ? વાય મી એન્ડ ઇટ ઇઝ નોટ ફેર. ઓકે, એ સાચું નથી, આ મારી સામે ખોટું થયેલું છે. ઇટ ઇઝ નોટ ફેર આર કમેન્ટ્સ ઓફ્ટન એક્સપ્રેસ ડ્યુરિંગ ધ એંગર સ્ટેજ. આ બધી કમેન્ટ, આ બધા વાક્યો છે તે તમને જોવા મળે છે સેકન્ડ સ્ટેજની અંદર, જેને એંગર કીધું છે. એંગર મે બી directed at self or displeased on loved ones. Caregivers, even God. There may be preoccupation with an idealized image of the lost entity. Okay, આ એંગર જે ડાયરેક્ટેડ હોય છે સેલ્ફ, પોતાના ઉપર, અથવા તો કોઈ એના લવડ વન્સ છે, કોઈના જે નજીકના વ્યક્તિઓ છે એના ઉપર એ આ એંગર સ્ટેજ છે તે બતાવે છે. ઓકે, અથવા તો એને સામે એ કહે છે લવડ વન્સ અથવા કેર ગીવર્સ એન્ડ ઇવન ગોડ, અને ભગવાનની સામે પણ એવું બોલી શકે છે, એવું કહી શકે છે. ઓકે, ઇટ ઇઝ નોટ ફેર, વાય મી. ઓકે, there may be preoccupation with an idealized image of the lost entity. Okay, idealized image છે ફિગર નંબર 13.4b એમાં જોવા મળે છે. ઓકે, અને જે બતાવેલું છે એમાં સેકન્ડ સ્ટેજ 3 છે બાર્ગેનિંગ. ઇફ ગોડ વિલ હેલ્પ મી થ્રુ ધીસ આઈ પ્રોમિસ આઈ વિલ ગો ટુ ચર્ચ એવરી. ઓકે, બાર્ગેનિંગ છે, ભગવાનની સામે ભગવાનને લાલચ આપી બાર્ગેનિંગ કરવું. ઓકે, તો બાર્ગેનિંગનો મિનિંગ તો આની અંદર એવું કીધું છે કે એ ભગવાનને કહેશે કે ભગવાન મારું આવું કામ કરી દે તો હું આવું કરીશ, એમ. ઓકે, આપણે બધું જે કહીએ છીએ એ પ્રકારની બધી વાત આમાં કીધેલી છે. ઓકે, કે ઇફ ગોડ વિલ હેલ્પ મી થ્રુ ધીસ આઈ પ્રોમિસ આઈ વિલ ગો ટુ ચર્ચ એવરી સન્ડે એન્ડ વોલન્ટરી માય ટાઈમ ટુ હેલ્પ અધર. ઓકે, જો ભગવાન મારું આવું કામ કરશે, જો ભગવાન મને એવી હેલ્પ કરશે તો હું પ્રોમિસ કરું છું કે હું દરેક
સન્ડે છે, બરાબર, દરેક રવિવારથી તો હું ચર્ચ આવીશ અને વોલન્ટરી મારી ટાઈમથી હું બીજાને હેલ્પ કરીશ. ઓકે, એવું બધું ભગવાન એવું કહે છે. During this stage, which is generally not visible or evident to other. During this stage, which is generally not visible or evident to other, a bargaining is made with God. It in an attempt to reverse or postpone the loss. Okay, આ લોસને પોસ્ટપોન કરવા માટે અથવા તો એને ઓછો કરવા માટે, બરાબર છે, આ ભગવાનની સામે એવું બાર્ગેનિંગ કરે છે કે જે ક્યાંય જનરલી નોટ વિઝિબલ બીજા ક્યાંય જોવા મળતો નથી, પણ એ ભગવાનની સામે જે વધારે પડતા લોકો છે, પીપલ છે, તે કરે છે. આ સ્ટેજ, થર્ડ સ્ટેજ છે, તે બાર્ગેનિંગ કીધો છે. ઓકે, ભગવાનને જે લાલચ આપે છે કે જો ભગવાન એવું મારું કામ કરશે તો હું આવું કરીશ. આમ ત્યારે મંદિરે જાય છે, અથવા ચર્ચમાં જાય છે, અથવા દરગાહમાં જાય છે, બરાબર, એવું બધું એ બાર્ગેનિંગ સ્ટેજની સ્ટેજ ફોર ડિપ્રેશન. ડ્યુરિંગ ધીસ સ્ટેજ ધ ફૂલ ઇમ્પેક્ટ ઓફ ધ લોસ ઇઝ એક્સપિરિયન્સ. ધીસ ઇઝ ધ ટાઈમ ઓફ ક્વાઇટ desperation and disengagement from all association with the lost entity. ડિપ્રેશન છે જોવા મળે છે કે જેની અંદર ફૂલ ઇમ્પેક્ટ ઓફ લોસ એક્સપિરિયન્સ કરે છે પીપલ. ધીસ ઇઝ ધ ટાઈમ ઓફ ક્વાઇટ. ઓકે, ધીસ ઇઝ ધ ટાઈમ ઓફ ક્વાઇટ. એ પેશન્ટનું એક લેવલ આવી જાય છે, બરાબર છે. ટાઈમ ઓફ ક્વાઇટ ડિસ્પરેશન એન્ડ ડિસએન્ગેજમેન્ટ પેશન્ટ જોવા મળે ફ્રોમ ઓલ એસોસિએશન વિથ ધ લોસ્ટ ઓફ એન્ટાઇટી. ફિગર નંબર 13.4D ની અંદર જે બતાવેલું છે, ડીની અંદર, કે જ્યારે હવે કાંઈ પેશન્ટ પાસે કાંઈ રસ્તો નથી, બરાબર, ત્યારે ડિપ્રેશન એ સ્ટેજ છે તે જોવા મળે છે. લાસ્ટ સ્ટેજ છે એક્સેપ્ટન્સ. ધ ફાઇનલ સ્ટેજ બ્રિંગ એ ફિલિંગ ઓફ પીસ રિગાર્ડિંગ ધ લોસ દેટ હેઝ અકર્ડ. ફોકસ ઇઝ ઓન ધ રિયલિટી ઓફ ધ લોસ એન્ડ ઇટ્સ મિનિંગ ફોર ધ ઇન્ડિવિજ્યુઅલ અફેક્ટેડ બાય ઇટ. બરાબર, એક્સેપ્ટન્સ, બરાબર, જે લાસ્ટ સ્ટેજ છે તે એક્સેપ્ટન્સનો સ્ટેજ કીધો છે. ફિલિંગ પીસ, બરાબર, એ લોસની સામે કઈ રીતે પેશન્ટને એને એક્સેપ્ટ કરવું, બરાબર, રિગાર્ડિંગ ધેટ લોસ દેટ હેઝ અકર્ડ. ફોકસ ઇઝ ઓન ધ રિયલિટી ઓફ ધ લોસ, બરાબર, જે લોસ છે જે પેશન્ટ પાસેથી જે હવે છે નહીં, અથવા તો જે વ્યક્તિ છે, અથવા તો જે કોઈ, અથવા તો વસ્તુ છે જેનો લોસ થઈ ગયો છે, બરાબર, એની રિયાલિટી સમજવું એન્ડ ઇટ્સ મિનિંગ ફોર ધ ઇન્ડિવિજ્યુઅલ અફેક્ટેડ બાય ઇટ. Okay, all individuals do not experience each of these stages in response to a loss, nor do they necessarily experience them in this order. Some individual grieving behavior may be fluctuated and even overlap between stages. બરાબર, દરેક આમાં એવું પણ કીધું કે દરેક ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ છે કે આને એક્સપિરિયન્સ ડુ નોટ એક્સપિરિયન્સ ઇચ ઓફ ધીસ સ્ટેજ, બરાબર, બધા સ્ટેજનો એક્સપિરિયન્સ બધા લોકો છે તે નથી કરતા. ઓકે, બધા લોકોના અનુભવ આ સ્ટેજ છે તે અનુભવ એ નથી કરતા. લોસ ઓર નો ડુ દે નેસેસરી એક્સપિરિયન્સ, બરાબર, અને એવું કાંઈ નેસેસરી નથી કે બધા વ્યક્તિઓ છે આનો એક્સપિરિયન્સ કરે. ધેમ ઇન ધીસ ઓર્ડર, અને બધા આ જે ઓર્ડર છે કે ફર્સ્ટ સ્ટેજ છે ડેનિયલ છે, એંગર છે, બાર્ગેનિંગ, ડિપ્રેશન, એક્સેપ્શન, અને આ ઓર્ડરની અંદર એને એક્સપિરિયન્સ કરે, બરાબર, એવું પણ નેસેસરી નથી. સમ ઇન્ડિવિજ્યુઅલ ગ્રીવિંગ બિહેવિયર મે ફ્લક્ચ્યુએટેડ એન્ડ ઇવન ઓવરલેપ બિટવીન સ્ટેજીસ, બરાબર. સમ ઇન્ડિવિજ્યુઅલ જે ગ્રીવિંગ બિહેવિયર છે તે મે બી ફ્લક્ચ્યુએટેડ, અમુક સ્ટેજની અંદર વધારે ઉતાર ચઢાવ, વધારે ફ્લક્ચ્યુએટેડ હોય, અમુક સ્ટેજ વધારે પ્રમાણમાં જોવા મળે, જેમ કે એંગર છે, અથવા તો ડેનિયલ, અથવા તો બાર્ગેનિંગ છે તે વધારે ફ્લક્ચ્યુએટેડ હોય, અથવા તો એન્ડ ઇવન ઓવરલેપ બિટવીન ધ સ્ટેજીસ, બરાબર, ઓવરલેપ થયેલું હોય, એકબીજા સ્ટેજીસ છે તે વધારે એકબીજા ઉપરથી વધારે તીવ્રતાવાળા છે તે દરેક વ્યક્તિની અંદર જોવા મળે, બરાબર, એવું પણ કીધું છે, કાંઈ ફિક્સ નથી કીધું આની અંદર. ઓકે, એન્ડ જોન એ બોલ્બી એન્ડ વોર્ડન દ્વારા પણ એક આ ગ્રીફના થિયરી પ્રમાણેના સ્ટેજ બતાવેલા છે, પણ દેર ઇઝ અ નોટ ઇમ્પોર્ટન્ટ. ઓકે, દેર થિયોરી ઓફ ગ્રીફ એન્ડ સ્ટેજ છે, જે 5 સ્ટેજીસ કીધા છે, બરાબર, એ બધું આની અંદર આવી જાય છે. ઓકે, જોન એન્ડ બોલ્બી દ્વારા પણ એ 4 સ્ટેજીસ કીધા છે. વોર્ડનની અંદર પણ એ અલગ અલગ સ્ટેજીસ પણ નહીં, પણ ફિલિંગ્સ અને બિહેવિયર કીધા છે એની અંદર. ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ, બરાબર, એવું હોય તો એની અંદર વાંચી લેજો, એ પણ સિમ્પલ જ છે. ઓકે, એન્ડ ધ નેક્સ્ટ વન ઇઝ અ ગ્રીફ પ્રોસેસ. વી આર ડિસ્કસ ઇન અ નેક્સ્ટ વિડીયો.